હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વેજ કુકિંગ ટિપ્સ. આજે હું તમારી સાથે શેર કરીશ મારા ફેવરેટ સલાડની રેસીપી, જે છે મગ અને મઠનું સલાડ. તો આજે આપણે મગ કે મઠને કઈ રીતે ફણગાવવા તેની રીત જોઈશું અને ત્યાર પછી તેનો સલાડમાં કઈ રીતે ઉપયોગ કરવો તે પણ જોઈશું. ફણગાવેલા મગ અને મઠ બનાવવા માટે આપણે હાફ કપ મગ અને હાફ કપ જેટલા મઠ લઈશું. આપણે કોઈ પણ કઠોળને યુઝ કરતા પહેલા વોશ કરીએ છીએ, તો આ મગ અને મઠ બંનેને આપણે સારી રીતે વોશ કરી લઈશું, જેથી તેમાં રહેલી માટી કે પછી કોઈ દવા છાંટી હોય તો તે નીકળી જશે. અને તેમાં આપણે પીવાનું પાણી ઉમેરીને ઓવરનાઇટ કે પછી 7 થી 8 કલાક સુધી પાણીમાં પલાળી રાખવાના છે. બીન્સને પલાળી રાખવાથી તે સાઈઝમાં ડબલ થઈ જશે. ત્યાર પછી આપણે બીન્સમાંથી પાણી આ રીતે કાઢી લેવાનું છે અને આ પાણી તમે તમારા ઘરે રહેલા ઇન્ડોર કે પછી આઉટડોર પ્લાન્ટમાં ઉપયોગ કરી શકો છો, જે પ્લાન્ટ્સ માટે ખાતર તરીકે એક્ટ કરશે. અહીં આપણે બીન્સને ડ્રાય કરવાની જરૂર નથી. આવા ભીનાશવાળા જ રાખીને કોઈ પણ ઢાંકણ ઢાંકીને મૂકી દેવાના છે. અને અહીંયા ઢાંકણ પણ એકદમ એરટાઇટ હોય તેવું આપણે નથી લેવાનું. આપણે બીન્સને 10 થી 12 કલાક પછી મોનિટર કરી લઈશું. જો તમને એમ લાગે કે બીન્સ ડ્રાય થઈ ગયા છે તો તમે ઉપરથી થોડું પાણી છાંટી શકો છો અને પાછા એને ઢાંકીને આ જ રીતના મૂકી દઈશું. મગને અંકુરિત થવા માટે કેટલો સમય લાગશે તે ઘણીવાર વાતાવરણ પર ડિપેન્ડ કરે છે. જો વોર્મ વેધર હશે તો 24 કલાકમાં અંકુરિત થઈ જશે, પણ શિયાળામાં તેને 24 થી 48 કલાક જેટલો સમય લાગી શકે છે. અને સ્પ્રાઉટની લેન્થ પણ બીન્સની ક્વોલિટી પર ડિપેન્ડ કરતી હોય છે. તો તમે અહીં જોઈ શકો છો કે આ મગ અને મઠ 24 કલાકમાં જ અંકુરિત થઈ ગયા છે. મેં અહીંયા કોઈ પણ ભીના કપડાનો ઉપયોગ કર્યો નથી અને આ રીતે ફણગાવેલા મગ ક્યારેય ચીકણા નથી થતા કે પછી ખરાબ સ્મેલ પણ આવતી નથી. આ સ્પ્રાઉટેડ બીન્સને તમે 3 થી 4 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આમ તો 1 વીક સુધી તે ફ્રીજમાં સારા જ રહેશે, પણ હું જનરલી 3 થી 4 દિવસ સુધીમાં તેને ઉપયોગમાં લઈ લઉં છું. તમે આ સ્પ્રાઉટેડ બીન્સનો ઉપયોગ સલાડ ઉપરાંત ઘણી બધી રેસીપીમાં કરી શકો છો, જેમ કે પરાઠા, ચિલ્લા, પકોડા, ઢોસા, રેપ્સ, સ્પ્રાઉટેડ ભેળ કે પછી તેનું શાક પણ બનાવી શકો છો. તો આજે આપણે મગ અને મઠ બંને બીન્સને મિક્સ કરીને તેનું સલાડ બનાવીશું. તો સલાડ બનાવવા માટે આપણે સૌથી પહેલા સ્પ્રાઉટેડ બીન્સને થોડા ઓઇલમાં સાંતળી દેવાના છે. તેના માટે આપણે એક પેન લઈ લઈશું. તેમાં 1 ટીસ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું અને મેં અહીં ઓલિવ ઓઇલનો ઉપયોગ કર્યો છે. તો તમે કોઈ પણ કુકિંગ ઓઇલ લઈ શકો છો. તેલ ગરમ થાય ત્યારે સ્ટવની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને સ્પ્રાઉટેડ બીન્સ એડ કરીશું અને તેમાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર લાલ મરચું. જો તમારે અહીં લીલું મરચું એડ કરવું હોય તો તમે ચોપ કરેલું લીલું મરચું એડ કરી શકો છો. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને ઉપરથી થોડો લીંબુનો રસ એડ કરીશું અને ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો 2 થી 3 મિનિટ સુધી જ આપણે કૂક કરીશું. આપણે બીન્સને વધારે કૂક કરવાના નથી, કેમ કે સલાડમાં ક્રન્ચી હોય તેવા બીન્સ વધારે સારા લાગે છે. હવે આપણે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈશું અને થોડી વાર માટે ઠંડુ પડવા દઈશું અને બીન્સ ઠંડા થઈ જાય ત્યાં સુધી આપણે સલાડને ચોપ કરી લઈશું. તો અહીં હું સ્પીડમાં ચોપ કરવા માટે હેન્ડ ચોપરનો ઉપયોગ કરું છું. તો અહીં હું ચોપરમાં કેરેટ, કુકુમ્બર, ઓનિયન અને બીટરૂટ ચોપ કરીને લઈ લઈશ. તમે તમારી ચોઈસ પ્રમાણે માર્કેટમાં સીઝન પ્રમાણેના વેજીસ જે અવેલેબલ હોય તે લઈ શકો છો. અને જો તમે ઓનિયન ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને જો કેરીની સીઝન હોય તો કાચી કેરીને પણ એકદમ ઝીણી સમારીને એડ કરવાથી બહુ જ મસ્ત લાગે છે. હવે ટમેટોઝને આપણે નાઈફની મદદથી જ કટ કરીશું, કેમ કે ટમેટો સોફ્ટ હોવાના લીધે ચોપરમાં તેની ગ્રેવી થઈ જાય છે. હવે આપણે ચોપ કરેલી કોથમીર પણ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે એડ કરીશું સ્પ્રાઉટેડ બીન્સ, જેને આપણે ઓલરેડી તેલમાં સાંતળી રાખ્યા છે. સલાડને થોડું વધારે ચટપટું બનાવવા માટે તેમાં એડ કરીશું ચાટ મસાલો અને એડ કરીશું મરી પાવડર. હવે તેને મિક્સ કરી લઈશું. તો આ આપણું સલાડ રેડી છે. આ રીતે બનાવેલું સલાડ ખાવામાં ક્રન્ચી લાગે છે, પરંતુ જો તમને સોફ્ટ બીન્સ પસંદ હોય તો તમે ગરમ પાણીમાં થોડીવાર બીન્સને રાખશો તો સોફ્ટ થઈ જશે. જોઈને તો સલાડ બહુ જ મસ્ત લાગે છે, તો આપણે ટેસ્ટ કરીને પણ જોઈ લઈએ. બહુ જ મસ્ત બન્યું છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરી દેજો અને ફ્રેન્ડ્સમાં પણ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમે બીજા આવા વિડીયો તરત જ જોઈ શકો. તો આપણે ફરી મળીશું એક બીજા વિડીયોમાં. થેન્ક યુ ફોર વોચિંગ.